મિત્રો નેક્સ્ટ પ્રશ્ન ધ્યાનમાં લઈએ, રકમ તમારી સમક્ષ જ છે કે કોઈક બિંદુનું સમતલથી અંતર મેળવો, પહેલા તો આકૃતિ શું થાય? તો ભાઈબંધ આકૃતિમાં તો પહેલા તો સમતલ જોઈએ, તો આ રહ્યું તમારું સરસ મજાનું એક સમતલ દોરી નાખીએ. ચાલો આવી ગયું સમતલ. હવે બિંદુ હોય દૂર હોય તો અંતર મળે ને, તો બિંદુ માટે બિંદુ માટે બિંદુ માટે બિંદુ માટે આપણે એક સરસ મજાનું નાનું એવું અહીંયા ટપકું કરી દઈએ. અચ્છા આને કામ કરે, આ તમારું બિંદુ લઈ લઈએ. ઓકે, તો આ તમારા બિંદુથી સમતલનું અંતર જોઈએ છે, આ તમારું બિંદુ છે, ત્યાંથી સમતલનું અંતર, એટલે કે આ અંતર જણાય, આ અંતર એ લંબ અંતર જ હોય, આ મેળવવાની વાત છે. તો આને આપણે નામ આપી દઈએ ડી. તો સમતલનું સમીકરણ પ્રગટ પરમ પૂજ્ય પરમાત્માને હાજર જ રાખવું, જે છે 3x-4y + 2z + 44 = 0. આવું છે. બહારનું બિંદુ ધ્યાનમાં લેવું, -1, 2 અને -2 છે. ખાસ ડી મેળવો ત્યારનું સૂત્ર શું છે? તો સૂત્ર કાંઈ નથી ભાઈબંધ, એક્સ વાય ઝેડ ની જગ્યા ખાલી રાખો, બાકી સમતલનું સમીકરણ લખો. 3x ખાલી, -4y ખાલી, +2z ખાલી, +44 બાય રૂટ. દરેકના વર્ગ લખતા જાઓ, એક્સ વાય ઝેડ ના સહગુણક 9 - 4 = 16 + 2 વર્ગ = 4. હવે જે કંઈ પણ બિંદુ પૂછે છે એને ખાલી એની જગ્યાએ જ મૂકો, મૂકી દો અને મૂકી દો, લ્યો પૂરું કરો. તો ડી નો આન્સર આવશે 3 + 1 - 3 - 4 + 8 - 4 + 44 / √16 - 9 = 25 + 4 = 29 એટલે કે ડી બરાબર આ થાય +44 એમનો એમ, 8 + 4 = 12 માંથી 12 ને 3 ઓહો 15 થશે, 44 માંથી 15 / √29. સાદી સિમ્પલ ભાષા બોલો સાહેબ, 29 ના છેદમાં √29. અરે ભાઈ, √29 તમારા પ્રશ્નનો આન્સર રહેશે, એટલે કે ઓપ્શન નંબર બી તમારા પ્રશ્નનો આન્સર રહેશે.